Hey, good morning. This is Sandeep and you are watching Gujlish only on WebSankul official. તમે જોડાઈ ચૂક્યા છો 41મા એપિસોડમાં. સિરીઝનું નામ છે ગુજલિશ. ભાષા છે ગુજરાતી અને અંગ્રેજી. અંગ્રેજીને ગુજરાતી ભાષામાં બહુ સચોટ અને સારી રીતે રજૂ કરવા માટે મને આ પ્લેટફોર્મ ઉપર આ મોકો મળ્યો છે તે બદલ હું આપ સર્વે ઓડિયન્સનો પણ આભારી છું, સાથે સાથે સમગ્ર વેબસંકુલ ટીમનો પણ આભારી છું. તમે આ સેશનને બહુ સારી રીતે માણો છો, કમેન્ટ કરો છો, મને મોટિવેશન મળે છે અને યસ, આ રીતે જ આ મોટિવેશન થકી જ હું આમ ફૂલો નહીં સમાતો, તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે. આજે પણ કંઈક લઈને આવ્યો છું તમારી માટે. શું છે આજે? વિડીયોમાં હશે. ચલો. જાહેરાત કરી દઉં છું. એવા વિદ્યાર્થીઓ કે જે લોકો શિક્ષક બનવાનું સ્વપ્ન ધરાવે છે, આમાંથી આપણા પ્લેટફોર્મ પર ઘણા બધા શિક્ષકો બની ચૂક્યા છે પહેલા પણ, અને ટેટ ટાટની પરીક્ષાઓ પાસ કરીને અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરીને કોઈ સારી જગ્યાઓ પર કામ કરી રહ્યા છે. સો જે લોકો અત્યારે હવે શિક્ષક બનવાનું જેમનું બાકી છે, જે લોકો બીએડ વગેરે કરીને કે જે પણ આમાં રિક્વાયર્ડ ક્વોલિફિકેશન હોય છે તે પાસ કરીને બેઠા છે, પરીક્ષા આવી છે અને તૈયારી કરવી છે. સારામાં સારી જગ્યાએ તૈયારી કરવી છે, સારા એન્વાયરમેન્ટમાં તૈયારી કરવી છે, ઇફેક્ટિવ કોર્સની અંદર, એટલે કે બહુ સાહેબ રિઝનેબલ અફોર્ડેબલ એજ્યુકેશન. તો મારા ખ્યાલથી તો ગુજરાતમાં અફોર્ડેબલ એજ્યુકેશન ઇઝ ઇક્વલ ટુ વેબસંકુલ જ છે ને. સો આવકારો છું તમને બધાને આપણી ટાટની બેચની અંદર, જે ઓફલાઈન બેચ રહેશે. ગુજરાતમાં સૌથી ઓછી ફીસ જે છે તમને જોવા મળી જશે. 4 મે ગુરુવાર ગઈકાલથી આ બેચ શરૂ થઈ ચૂકી છે. આજે હું આ વિડીયો જ્યારે રેકોર્ડ કરી રહ્યો છું, આ બેચ ઓલરેડી શરૂ થઈ ચૂકેલી છે. તમને બધાને આવકારું છું. જરા પણ કોઈ પણ ક્વેશ્ચન, ક્વેરી, ડાઉટ, સમસ્યા, તકલીફ, આ સંપર્ક છે, એડ્રેસ અને આ કોન્ટેક્ટ નંબર્સ તમને આપેલા છે. કોલ કરી શકો છો. 10 આંકડાનો નંબર રહેશે તમારા ફોનમાંથી. ગમે તે સિમ કાર્ડ હશે, બધા જ લાગશે. ફોન કરીને તમારી સમસ્યા, તકલીફ બધી જશે તમે પૂછી શકશો. આ સાથે આજનો આ સેશન શરૂ કરીએ. ચાલો. આજે ભણવાના છે નાઉન મેજિક. સર, આ શું છે નાઉન મેજિકમાં? એવું તો શું ભણાવશો? નાઉનનો જાદુ થશે? ના, નાઉનનો જાદુ નથી થવાનો. કંઈક ને પક્ષી ઉડી ગયું. હું તમને કંઈક ભણાવવાનો છું, કંઈક શીખવાડવાનો છું, અને દર વખતે તમે આ સેશનની અંદર બહુ નવું મસ્ત મજાની વાતો જાણતા હો છો. તો આજે પણ હું મસ્ત મજાની વાત તમને કહીશ. પહેલા આપણે વાક્ય જાણીએ. ધીસ, આ, ચેર, ખુરશી, ઇઝ, છે, મેળ, બનેલી, સાની બનેલી છે. સાહેબ, અમે નાઉનની અંદર એક વસ્તુ ભણીએ છીએ કે નાઉનમાં છે ને એક વચનનો શબ્દ હોય ને ત્યારે એનો અર્થ અલગ થતો હોય છે, ને જો એ શબ્દ બહુવચનમાં તમે એનું બહુવચન કરો છો તો એનો અર્થ બદલાઈ જાય છે. એવા ઘણા બધા નાઉન છે. ફોર એક્ઝામ્પલ, વુડ એટલે જ્યાં ગુજરાતીમાં આપણે લાકડું કરતા હોઈએ છીએ, ત્યાં આનો અર્થ જંગલ થઈ જતો હોય છે. હે? હા. સિમિલરલી, તમે જ્યારે ગુડ શબ્દ ભણો છો ત્યારે એનો અર્થ સારું થાય છે. અને જેવો તમે ગુડ શબ્દ લખો છો, ગુડ્સ, તો સર સારા નહીં થાય? ના, સારા નહીં થાય. તો કોકની ડોટર છે. તો સર આ ગુડ્સ જે છે એ શું? તો કે ગુડ્સ જે છે એ તો ભાઈ માલ સામાન માટે વપરાય છે. હિરોઈનના નામ ને એ બધું આપણને બહુ ધ્યાન રહે, પણ ભણવાની વાત આવે ત્યારે તો કે નામ ને એ બધું નહીં યાદ આવતું. ધ્યાન રાખવાનું. બોસ પરીક્ષામાં પૂછાય છે ઘણી વખત આ રીતે પણ. ધીસ ચેર ઇઝ મેડ ઓફ વુડ કે વુડ્સ, જંગલોની બનેલી હશે. તો હંમેશા ધ્યાન રાખવું કે જ્યારે પણ તમને આવા કોઈ મટીરિયલ નાઉન જોવા મળે છે, પહેલા તો આ મટીરિયલ નાઉન જે છે પદાર્થવાચક સંજ્ઞા લખી દઉં છું. પાછા કહેશો કે લીખે નહીં આપને. મટીરિયલ નાઉન કહેવાતા હોય છે, અને આ મટીરિયલ નાઉનને ગુજરાતીમાં પદાર્થવાચક સંજ્ઞા કહેવાય છે. અને આ પદાર્થવાચક જે સંજ્ઞા છે તેનું બહુવચન નહીં કરવાનું. જો એનું બહુવચન કરશો તો અર્થનો અનર્થ થઈ જશે. યસ. તો જંગલોની બનેલી ના હોય, ખુરશી સાની બનેલી હશે? વુડની બનેલી હશે. અહીંયા જવાબ જે છે તે વુડ જ આવશે. ધેટ્સ ઇટ. ખતમ કહાની. આગે બઢો. આર હાઉસ, અમારું ઘર.
બનેલું છે, શાનું બનેલું છે? પ્રેમ, વિશ્વાસ, સંબંધ, કરુણા, મિત્ર, એ તો બધું હોય જ ને ભાઈ, દરેક ઘરમાં હોય. પર આ શાનું બનેલું? તો કોઈ પદાર્થવાચક સંજ્ઞાની વાત છે. બ્રિક્સ કે બ્રિક્સ? તો કે સર આ અહીંયા બ્રિક આવશે, ભૂલથી બહુવચન થઈ ગયું છે, સોરી. આ સિંગ્યુલર છે, આ પ્લુરલ છે. કહેવાનું તાત્પર્ય એક જ, આ ઈટ જે છે ને એ મટીરિયલ નાઉન કહેવાશે ને અહીંયા ચૂપચાપ સિંગ્યુલર લખી દેવાનું. બ્રિક, સ્ટોન, વુડ, ગ્લાસ, આવા પ્રકારના મટીરિયલ નાઉન એક વચનમાં લખાય છે. આર હાઉસ ઇઝ મેડ ઓફ બ્રિક. પણ સાહેબ બહુ બધી ઈટો, અરે ભલે ને બહુ બધી હોય, પર એક વચન લખવાનું ટૂંકમાં. કેમ? બસ એવું મેં કહું છું ને એટલે વિશ્વાસ રાખો માર પર. એવું નહીં. મટીરિયલ નાઉનને શક્ય હોય ત્યાં સુધી એક વચનમાં બોલવામાં આવતા હોય છે. ધેટ્સ ઇટ. ધેટ્સ ધ થિંગ. પક્ષી ફરીથી ઉડી ચૂક્યું છે. The shop is made of, again, આ દુકાન શાની બનેલી છે? કાચની કે ચશ્માની? આનો અર્થ ચશ્મા થાય છે. તો સર હેલું સ્પેક્ટેકલ્સ આવે છે. હા હા, એ બી તો છે. સ્પેક્ટેકલ્સ. આ સ્પેક્ટેકલ્સ એટલે બી તો, હા તો મેં ક્યાં ના પાડી. એ નંબર વાળા હોય છે. અને આ ગ્લાસીસ એટલે તો એની આગળ શું લાગે છે? સન ગ્લાસીસ. સૂર્યના કિરણોથી બચવા માટે ઉત્તરાયણના દાડે ભૈલું પહેરીને પતંગ ચગાવતો હોય છે, તે જ વાળાની વાત કરી રહ્યો છું. ઘણા બાઇક ઉપર પહેરીને ફરતા હોય છે, ઘણા 24 કલાક પહેરીને ફરતા હોય છે, રાત્રે ચશ્મા પહેરીને ફરતા હોય છે. સ્વેગ બડી ચીજ હે સાહેબ. ભણવાન કરો. ગ્લાસ એટલે કાચ થાય છે. તો દુકાન શાની બનેલી હોય? ચશ્માની બનેલી છે? ના, કાચની બનેલી હોય છે. અને મેં તમને કીધું છે ભાઈ સિંગ્યુલરનો ઉપયોગ કરવાનો રહેશે. સો ગ્લાસ ઇઝ ધ પરફેક્ટ વન. ધેટ્સ ઇટ. ખતમ કહાની. આગે બઢો. ધીસ બિલ્ડિંગ ઇઝ મેડ. બિલ્ડિંગ બનેલી છે શાની? પથ્થરની કે પથ્થરો? સર એક વચન જ વાપરવાનું. તમે હમણાં જ તો અમને કીધું છે. બસ તો પછી સિમ્પલ. સો તમે મસ્ત મજાની બાબત સમજી ગયા તો મેજિક 2 આવ્યું છે પાછું. બીજો જાદુ પણ આવ્યો છે. શું છે? સમજીએ આવો. જ્યારે પણ પક્ષી, પર આમાં પ્રાણીની વાત થઈ છે, સાથે સાથે પક્ષીની પણ વાત થઈ છે. પક્ષી ફરીથી બતાવી દઉં કેવું હોય છે. આ પાછું આવ્યું, આ ફરીથી જતો રહે, પક્ષી ગયું. સો એક પક્ષી હોય છે, એક પ્રાણી હોય છે. આના જ્યારે પણ શિકારની વાત આવે છે, જો કે શિકાર ભારતની અંદર બેન છે, શિકાર કરવો નહીં. આપણે કોઈ આવી ગતિવિધિને પ્રોત્સાહન નહીં આપતા. શિકાર કરવો કાનૂનન ગુનો છે, કરવો બી ના જોઈએ. અબોલા પશુ છે, પક્ષી છે, ભાઈ એમને પણ જીવ છે. હા, અને યસ, ઉનાળો ચાલે છે. તમામને મારા તરફથી વિનંતી છે, ઘરની બહાર પાણી રાખવાનું એકાદ પાત્ર અથવા તો જેલું આપણે એકાદ પાત્ર લટકાઈએ છીએ, ઘરની બહાર લટકાઈને રાખવાનું. થોડો અનાજ, એની અંદર અનાજના દાણા અથવા તો પાણી રાખવાનું. આમાંથી જેટલા રાખતા હશે બધાને થેન્ક યુ સો મચ. એ તમામ અબોલા જે પશુઓ છે એમના વતી હું થેન્ક યુ કહું છું તમને. રાખવાનું ભાઈ થોડુંક, બરાબર. એ પણ આપણી સૃષ્ટિના જ ભાગ છે. આખી સાંકળ જોડાયેલી છે એકબીજા સાથે, બરાબર. હા, ચલો. હવે જ્યારે રાજાને પહેલાના સમયની વાત છે, જ્યારે શિકાર પર જતા ને, તો કોઈ પણ પશુ કે પક્ષીના શિકાર પર જાય ને, તો જ્યારે પણ તમને ટુ હન્ટ કે ટુ શૂટ શબ્દ દેખાય છે શિકાર માટેના, તો હંમેશાના પછી પશુ કે પક્ષી જે આવશે ને તે હંમેશા એક વચનમાં આવતું હોય છે. ધ્યાન રાખવાનું. ભલે સિંહોના શિકાર કરવા જતા હોય, વાઘોના જતા હોય, હરણોના જતા હોય, ભલે એ ગુજરાતીમાં ભલે બોલતા હોય, પરંતુ આવશે એક વચનમાં, બરાબર. હંમેશા પશુનું કે પક્ષીનું નામ એક વચનમાં આવશે, બરાબર. ચલો. સો આ તો ગ્રામેટિકલ વસ્તુ ભણી રહ્યા છે, બાકી શિકાર કરવો નહીં. પહેલાના સમયમાં લોકો કરતા હતા. ધ કિંગ વેન્ટ ટુ હન્ટ ડક. ડકનું તમે જેન્ડર પણ ભણી ચૂક્યા છો. ડકનું ડ્રેક થાય છે અને એના બચ્ચાને ડકલિંગ કહીએ છીએ આપણે. આ બચ્ચાને ડકલિંગ કહેવામાં આવતો હોય છે. ચલો. સો આ જવાબ આવશે, બહુવચન ના કરતા. ધે વોન્ટેડ ટુ શૂટ ડક આવશે ફરીથી, ડક્સ નહીં આવે. ધેટ્સ ઇટ. ચલો. સો આ સાથે આજે પણ મજાના બે કન્સેપ્ટ શીખ્યા છે, જાણ્યા છે, માણ્યા છે. હવે મને એટલે કે સંદીપને રજા આપો. મળીશું ફરીથી એક મજાના કન્સેપ્ટ સાથે. આ જ રીતે
આ જ પ્લેટફોર્મ ઉપર આવી જ રીતે કંઈક નવી રજૂઆત સાથે હું હંમેશા આવતો રહીશ, તમને કંઈક ને કંઈક પીરસતો રહીશ, તમારા જ્ઞાનની અંદર વધારો કરતો રહીશ. બધું હું જ કરું તો તમે શું કરશો? સર વિડીયો જોઈ લીધો તો બાજુમાં એક બટન દેખાય તમને, એ જો લાલ અને બ્લેક કલરનો દેખાય છે ને તો એને દબાઈ દો, એટલે આમ ટચ કરી દેવાનું. તમારો ફોન ટચ વાળો હશે, કીપેડ વાળો હોય તો એલો આમ ધીરેથી ખસેડીને કર્સર ને પછી ત્યાં કરીને આમ ઓકે દબાઈ દો. પીસીમાં જોતા હોય તો માઉસથી કર્સર લઈને ત્યાં સબસ્ક્રાઇબ દબાઈ દો, અને બાજુમાં બેલ દેખાતો હોય તો એ આમ દબાઈ દેવાનો તમારે. સો એનાથી શું થશે તો કે એનાથી જ રોજ ગુજલીશ આવશે ને તો તમને નોટિફિકેશન મળશે કે ઓહો આ ભાઈ આવી ગયા છે પાછા. સાહેબ આ કેટલી સિરીઝ ચાલશે? નહીં કહું, ચાલતું જ રહેશે. તમારે રોજ આવવાનું, મસ્ત નોલેજ. ક્યાં 10-15 મિનિટમાં તમારું શું જાય છે? ઘણા ઓફિસ નીકળતા સાંભળતા હોય છે, ઘણા સ્કૂલે કોલેજીસ જતા સાંભળતા હોય છે, ઘણા સવાર ઉઠતાની સાથે કદાચ મારો વિડીયો જોતા હશે કે સાહેબ સમાચારની સાથે પહેલો જ વિડીયો તમારો જોઈ લઉં છું. ઘણા જે છે 2x સ્પીડ પર રાખીને જોઈ લેતા હશે, જેની અંદર હું બહુ ફટાફટ બોલતો હોય છે, એટલે કે બસ હમણાં જે બોલ્યા ને રીતે. તો ઘણા 0.75 પર સાંભળતા હશે. સો તમે ગમે તે રીતે જોવો છો આ વિડીયોને, તમારે આ રીતે જોવાનો છે. આ રીતે તમારો પ્રેમ પ્રતિસાદ ફીડબેક્સ મળતા રહે, એનાથી વિશેષ જીવનમાં વ્યક્તિને જોઈએ છે શું. સો બસ હવે આ સાથે હું જઉં છું. થેન્ક યુ સો મચ. ટેક કેર. ધ્યાન રાખજો પોતપોતાનું. મળીશું. જય હિન્દ, જય ભારત.